ભક્તોના ફૂલાને પાણી પાનારો મમતાળુ માળી થઈને જો ભગવાન આવે ને તો ભક્તના ફૂલા ખીલેલા રહીએ. દિલવાળાઓને ભગત કહેવાય. શું કહેવાય? દિમાગવાળા હોય એને જગત કહેવાય. દિમાગવાળો હોય જગતનો જીવ, દિલવાળો થયો એટલે ભગત. એ ભગત થયો એટલે એનામાં હૃદયમાં હંસ નામનું પક્ષી થાય. એને મોતીડા વિના હાલે નહીં. એને મોતી ન મળે ને તો મોરો પડી જાય. મોતીડા પણ મોતી ખોજવામાં માન ખોયા અને જગમાં ખોઈ નાખી લાજ. પણ આજ હંસલા હંસલા કાકરિયું ખાઈ રહ્યા તમારી જૂની પ્રીતુને કાજ. આ તો બધા ઝાંઝવાના પાણી આસાયામાં જૂઠી રહે બંધાણી મોતીડા નહીં રે મળે. હંસલા હાલો ને હવે મોતી નહીં રે મળે. આ તો બધા ઝાંઝવાના પાણી આસાયા જૂઠી રહે બંધાણી મોતીડા નહીં રે મળે. હંસલા હાલો ને હવે મોતી નહીં રે. બે પંખીડા હોય તો સુધી વાંધો નથી. આ સામાન્ય માણસોને બે પંખી હોય, એક પ્રાણ પંખી ને એક મન પંખી. મન પંખીને મોજ આવે એવું કંઈક જળી જાય એટલે એ રાજી, અને પ્રાણ પંખીડાને ખાવા જળી જાય એટલે રાજી. પણ ત્રીજું પંખી જેના હૈયામાં પ્રગટ થયું એ છે હંસ. એ હંસ ભૂખો થઈ જાય ભાવનો. શું થાય? એને ભાવ વિના ક્યાંય જામે નહીં લ્યો. બોલો, આ ત્રીજું પંખી જો જાગી જાય, હંસલો, એ હંસલો એ હાયલો જવાનો એકલો રે એ જીને નથી રે કોઈનો હંગાત. એ હંસલો હાયલો જવાનો એકલો રે. એ જીને નથી રે કોઈનો હંગાત. ઈ હંસલો હાયલો જવાનો એકલો રે. આપણે કાચી માટીના માનવી રે. આપણે કાચી માટીના માનવી રે. અને ઘડનારાએ કેવા કેવા ખણાયાના ઘાટ. ઘડનારાએ કેવા કેવા ખણા બધાય ઘાટ. હંસલો હાયલો જવાનો
વારે ઈ બધાઈ ચાર દાડાના હંગાત ઈ બધાઈ ચાર દાડાના હંગાત હંસલો આયલો જવાનો એકલો રે હંસલે સાન ગુરુની જાણી રે ઈ હંસ ઉલટ સોહમ બની જાય ઈ હંસ ઉલટ સોહમ બની જાય હંસલો આયલો જવાનો એકલો રે બોલ રામા રામચંદ્ર ભગવાનની જય એ જીને નથી રે કોઈનો હંગાત હંસલો આયલો જવાનો એકલો રે ઈ હંસ ઉલટ સોહમ બની જાય ઈ હંસ બાકી હંસલો હાલો જવાનો એકલો રે અમે માથે ભર્યા એ મઈ કેરા જોન માટ આજ ગોકુળીએથી અમે હાયલા રે એ જીવે ગુરુજી માથે ભર્યા મારે મઈ કેરા જોને માં એ ગોકુળીએથી અમે હાયલા રે જમના તીરે જાગવરાય એવો જમનાને તીરે જાગવરાય એ તારે બોલડીએ બંધાણા રે એ તારે વચને બંધાણા રે એ જીરે ગુરુજી ઊંડા રે એ કુવાની માય એવું તાયરા હરિએ યમને
એ જોડે હરી અમને રે હવે બાર રે અંગોળોમાં મારા એ શોભે નહીં સાંભળ્યા તમને એ શોભે નહીં સાંભળ્યા તમને એજી ગુરુજી સાંભળો એ રવિના ગુરુ તમે ભાણ એ ત્રિકમય મને કારો રે એજી ગુરુજી સાંભળો એ રવિના ગુરુ ભાણ ત્રિકમય મને કારો રે એવી મોરાર સાહેબની પકડો તમે બાઈ એ ભવસાગર પાર ઉતારો રે એજી ગુરુજીનો આવ્યો ઈ દીનનું રે દયાળ એ આશા રે અમને દઈને રે એજી એમ કહીને ગયો કીર્તાર એજી ફેરો નાયો ફરીને રે એ ફેરો નાયો ફરીને રે એજી ગુરુજી જોઉં મારા ઈ વાલાજીની વાત હાથ મારે જંતર લઈને રે એજી રે ગુરુજી જોઉં મારા એ વાલાજીની વાત
એ બુડતાની બાવળિયું જાલો રે, એ બુડતાની બાવળિયું જાલો રે. બસ એક તું મળે તો સર્વે મળ્યું એમ જાણું, તઈ કરાર થાશે મુજને મારા બે કરાર દિલમાં. જુલ્મ સિતમને તારા હું સમજી છુપાવી રાખું, બદનામ ન થઈ જા તું ઈ વિચારે દિલમાં. નેનોના બાણ માર્યા તે આરપાર દિલમાં, વાહરે શિકારી મારો તે કીધો શિકાર દિલમાં. દિલ એક છે ને તે માર્યા શસ્ત્રો જુદા જુદા, બરસી હસીને બાણો તે ખંજર કટારી દિલમાં. પણ તું એક જો મળે તો સર્વે મળ્યું એમ જાણું, તઈ કરાર થાહે મુજને મારા બે કરાર દિલમાં. ગુરુ મળ્યા પછી પણ ગુરુ જે ભગવાન ઓળખાવે છે એને મેળવવો અઘરો છે, કારણ કે પછી ગુરુનું કામ પૂરું થઈ ગયું, પછી ભગવાન હારે લડાઈ છે. ભગવાને જેવો તેવો નથી. પ્રથમ પેલા ભૂખે મારે પછી પાડી દે ટાઈલ, તોય ડગે નહીં તો કરી દે નિયાલ. પણ ભગવાન હારે રમત, ભગવાન હારે લડાઈ, એ ભગવાનને રાજી કરતાય શીખવું પડે. ભગવાન તો તમને મળી ગયો, પણ એ ભગવાનને પ્રસન્ન કરવા માટે એવે ઠેકાણે લઈ જવો પડે જ્યાં એ રાજી રહીએ. इस देवता ने आज मेरा मनवा चुरा लिया, दुनिया की खबर ना रही. इस देवता ने आज मेरा मनवा चुरा लिया, दुनिया की खबरें ना रही. दुनिया की खबरें ना रही, खुद को भुला दिया. इस देवता ने आज मेरा मनवा चुरा लिया. इस देवता ने आज मेरा. મારા ગુરુએ એક દેવ બતાવ્યો અને એ દેવે મારું મન ચોરી લીધું. કામ થઈ જાય કે નહીં? એ ભગવાને મારું મન ચોરી લીધું. મને બીજાની જે ખબર હતી ને એ બંધ થઈ ગઈ. બોલો, इस देवता ने आज मेरा मन चुरा लिया, दुनिया की खबरें ना रही, खुद को भुला दिया. ये देव क्यों? रहता था पास पास सदा छिपा हुआ, रहता था पास पास सदा लेकिन छुपा हुआ. आ तो करके दया दयाल करके दया दयाल ने खाली पर्दा हटा दिया. करके दया दयाल ने. આ સંત એમ કે છે કે મારા દિલમાં મને એક દેવ મળ્યો. એ દેવ કેવો હતો કે દિલના દેવે મન ચોરી લીધું, મને દુનિયાની ખબર ના રહી. બોલો, તાકી દેવ હતો ક્યાં? ताकि रहता था पांच पांच सदा लेकिन छिपा हुआ, छुपाएलो. करके दया दयाल ने પડદા हटा दिया. મને એવું કે દયાળુ સંત મળ્યા, એની પડદો હટાડી દીધો કે આ ઘૂંઘટ કે પટ ખોલ તને પિયા મિલેગા.
આ દેહાધ્યાસનો પડદો હતો ને એ હટાડી દીધો, જોઈ લે આમાં. હવે મન ચોરી લે એટલે કામ કવડું થઈ જાય. दुनिया की खबरें ना रही, खुद को भुला दिया इस देवता ने आज मेरा मनवा चुरा लिया. अजब सहान का इन्हें जलवा दिखा दिया मने अचानक अजब सहान का मने जलवा दिखा दिया. तेरा जलवा जिसने देखा वो तेरा हो गया. बैठो મને મારું મન ચોરી લીધું, મને બીજાની ખબર ના રહી. કામ થઈ જાય કે નહીં? હે કામ થઈ જાય કે નહીં? મન ચોરી ગયું એ દેવ. કોકે પૂછ્યું કેવો હતો? તાકે ન સૂર થા ન ચાંદ થા ન बिजली थी वहाँ अचानक एक शान का जलवा दिखा दिया. પણ હાનમાં તો સમજે એ સમજે. शान का जलवा दिखा दिया. फायदो हूँ थियो? करते कुसूर माफ करे ए मेरे जन्म जन्म के. એ દેવે મારો બધું મારા ગુના હતા એ માફ કરી દીધા. એ દેવ મળે ને ગુના માફ થઈ જાય. करते कुसूर माफ करे मेरे जन्म जन्म के. ब्रह्मानंद अपने शरण में ए मुझको बिठा दिया. ब्रह्मानंद अपने शरण में मुझको बिठा दिया. इस देवता ने छल दिखलावे काना मेरे घर आए काना मेरे घर आए. ट्रेन अंधारी चंद्र स्वरूपी आ गए सबको
नयन नचाते आए मेरे घर आए। सुनकर बंसी सखियां सुध बुध खो गई खो गई। એની વાહણીનો અવાજ કે ઈંદરિયું બધી ગોપીઓ થઈ જાય। સુનકર બંસી સખિયા સુધ બુધ ખો ગઈ ખો ગઈ। दर्शन करके राधा पावन हो गई ऐसे प्यारे सावरिया। बंसी बजाते आए भाग्य जगाते आए मेरे घर आए। भाग्य फरी जाए, दૈસા ફરી જાય। ફેરવાનું માણસ ઓછો દાખલો કરે। પેલી આપણી દેહ દૈસા હોય શું હોય એ ઓછી થાય એટલે આપણે ગુરુ પાસે જઈએ તો આપણામાં જીવ દૈસા થાય। શું થાય તો ગુરુ શ્વાસનું સમરણ દઈ દે જીવને કહી દઈએ કે આ જગ્યાએ તારા જીવને રાખીએ, જીવન તારા જીવને આ જગ્યાએ રાખીએ। ત્યાં તમે રાખો તો શિવ દૈસા થઈ જાય। શું થઈ જાય પછી જો બ્રહ્મા રાખતા આવડે વ્રતી હંસા બ્રહ્મરે ભાળે બ્રહ્માંડમાં જેની વર્તી અખંડ બ્રહ્માકાર તો બ્રહ્મ દૈસાય થઈ જાય। અને જેવી દૈસા થાય ને એવી બારી વ્યવસ્થા થાય ને થાય। અમુક માણસ ડુંગળી વેચે આખી જિંદગી ડુંગળીમાં વહી જાય બોલો। પણ વાલિયા ભીલે વિશ્વાસ રાખી ખાલી ઉલટ જપ્યા જાપ તો ભીલ બટીને ભગત થઈ ગયો એની સંતમાં પડી ગઈ સાપ। ક્યાંય નો હાલે એવા હોય ને પૂજાવા માંડે। દૈસા ફેરવવાની રીત આવડી જાય। અને કોકે તો એમ કીધું હાવ રમતા રમતા હો દેવતાને આજ મેરા મન ચુરા लिया दुनिया की खबर ना रही खुद को भुला दिया। रहता था 5-5 सदा लेकिन छिपा हुआ करके दया दयाल ने पर्दा हटा दिया। न सूर था न चांद था न बिजली थी वहाँ अचानक एक शान का जलवा दिखा दिया। करते कुसूर माफ करे मेरे जन्म जन्म के ब्रह्मानंद अपने क्षण में मुझको बिठा दिया। એ રાજાના ખોળામાં રંક બેઠો મન જેવું રાખવું નહીં। બધે માગ્યા માયલું જતું ને બારગામ જાય બધે ભરામણ કરે હું જાઉં છું ધ્યાન રાખજો। આ વાત પૂરી થઈ ગઈ। જ્ઞાનીના દેવ જ્ઞાની કરે ઘટમાં પૂજા આમાં દેવ હોય આમાં દેવ છે। એ દેવ જો મનને મળી જાય તો મન શાંત થઈ જાય। મન કેદુનું ગોતે છે એ દેવને ગોતે છે। એ દેવનું નામ સદગુરુદેવ છે। હવે સદગુરુદેવ છે કેવા કે સદગુરુ નથી શેરડી સોતા રસ નહીં નહીં સદગુરુ ગોળ કે ખાંડ। એ સદગુરુ નિરાકાર ગળપણ રૂપે રિય પિંડ બ્રહ્માંડ। સદગુરુ વ્યક્તિ નહીં। સદગુરુ વ્યક્તિ હોત ને તો મરી જાત પણ સદગુરુ કોઈ દી મરે નહીં મરે એને સદગુરુ કહેવાય નહીં। આવું એક તમારામાં કોક ગાજી રહ્યો હે એ સદગુરુના શરણમાં જો મન વયું જાય મન બહાર રખડતું બંધ થઈ જાય। ઘાટ રંગ રૂપ પદાર્થ ભાવ મનથી પર થાય કેવલ્ય બને ચૈતન્ય વિલાસી તો મન સ્વસ્થ બની જાય। આવી જાય સહજતા। ત્યાં મન ગયું નથી ને તમારો બેડો પાર થયો નથી ત્યાં સુધી આ મન ભટકા રાખે। પરબારું ઈન મન પાસે એમ કહેવાનું કે આ શ્વાસો લે છે કોણ એટલે મન પરબારું ત્યાં જાહે જોજો એ શ્વાસો કોણ લે છે જોવો જોઈએ। એટલે મન પરબારું ત્યાં જાહે આ શ્વાસો લે છે કોણ આપણે તો નથી લેતા આ કોક લે છે। જેને જેને આમાં સદગુરુ મળ્યા છે એને ફટ દઈને ખબર પડી જાય કે શ્વાસો લે કોણ તો કે સદગુરુ શબ્દ એ શ્વાસો લે છે। સદગુરુ શબ્દ એ પણ નક્કર વસ્તુ છે। સદગુરુ શબ્દના તમે થાવ અધિકારી પાનભાઈ
સદગુરુ શબ્દ ત્યાં પડ્યો જ છે. એ સદગુરુ શબ્દ મને શ્રવણે સુણાવ્યો. ભીમ ભેટા ને ભાંગ્યું ભ્રમનું તાળું, અજવાળું રે મારે અજવાળું, ગુરુ તમે મળ્યા ને પછી અજવાળું. સદગુરુ શબ્દ પડ્યા જ છે. એ સદગુરુ શબ્દ સંતો આપને આપે કે આલે આ શબ્દ લે અને તારા શ્વાસમાં ભેળવવી જોઈએ. એ સદગુરુ આ શબ્દને આ શ્વાસાને ચલાવી રહ્યા છે. એ જેને પ્રેક્ટિસ પડી જાય એનું મન શાંત થઈ જાય. કારણ કે અખંડ સમરણ સાંધે યોગી મન પવનમાં બાંધી, ઉન્મૂન થઈ આસને બેઠા સુરતા શબ્દમાં હાંધી, હોઠ કંઠ જીભ હલાવ્યા વિના અખંડ ધૂન રહી ગાજી, નવે દરવાજે શાંતિ કીધી, ત્રિવિધિ તાપ નાખ્યા ઠારી, વ્રતી ધજાને વીંટોળી લીધી ભગવા ન દે બારી. ઉન્મૂન થઈને અગમ ઘરની ઉઘાડી નાખવી છે બારી. હાંસા ગુરુ મળે ને તો કૂચી દે 6 પાંખડાવાળી. કેટલી? એ કૂચીના પાંખડા કેટલા હોય? 6 હોય. એ 6 પાંખડા તાળું ઉગડી જાય. અગમ ઘરમાં આપ બિરાજે સદગુરુ અંતરિયામી. એ ઘરમાં સદગુરુ રહે છે. અને એ સદગુરુ જેને મળ્યા એને ઠેકી ઠેકીને ભજનો લખ્યા જોજો. એ સદગુરુ તમે મારા તારણહાર, સદગુરુ તમે મારા તારણહાર, યાદ મારી રાખની અરજી રે ખાવન ધણી સાંભળજો. સદગુરુ તમે મારા તારણહાર, સદગુરુ તમે મારા તારણહાર, યાદ મારી રાખની રે અરજી રે ખાવન ધણી સાંભળજો. ગુરુજી ગુરુ એવા યાડા એ સાગર પતિ અંસા નિર્ઘણા, એવા યાડા એ સાગર ને હસલા એ નિર્ઘણા, બેડી મારી કેમ કરી ઉતરે પહાડ, બેડી મારી કેમ કરી ઉતરે પહાડ, મારી રાખની અરજી રે ખાવન ધણી સાંભળજો. એવા યાડા એ ડુંગર ને પછી હંસલા વન ઘણા, એ યાડી કાટક કેરી વહાડ્યાડી, કાટક કેરી વહાડ્યા, રાખની અરજી રે ખાવન ધણી સાંભળજો. ગુરુજી આ કેળે કાટાનો સંગ કીધો, ગુરુજી ઈ કાટો કેળને રે ખાઈ, કાટો કેળને રે ખાઈ, યાદ મારી રાખની અરજી રે ખાવન ધણી
બાજી સબ હદમાં બેહદમાં કીર્તાર કહાવે અનહદનો અપરંપાર ભાણ બ્રહ્મ ભેદ બતાવે. તુહી બોલે નિજ પદે ઘટમાં હદ બેહદ અનહદના પટમાં. સુરતા ધરીને શ્રવણ કરો તો અખંડ પડે ટકસાર ગુરુજીના ભજનથી બેડો પાય. બેઠ એકાંતે જમા કર આસન બંધ કરી લે બે કાન. ઘેરી ઘેરી મુરલી બાજે ગગનમાં કરીને નાદ પીછાણ. દિન દિન સુન સુન નાદ ધ્વનિ કો તારા રહે મન મસ્તાન. ઈ મન ઈ અવાજ સાંભળે શાંત થઈ જાય. લ્યો આપણે એને રાગ રાગણીમાં ગાઈએ. આ બેઠ એકાંતે જમ કર આસન બંધ કરીને બે કાન. બેઠ એકાંતે જમ કર આસન બંધ કરી લે બે કાન. ઘેરી ઘેરી મુરલી બાજે ગગનમાં. ઘેરી ઘેરી મુરલી બાજે ગગનમાં કરીને નાદ પીછાણ. નિરંજન નિરંજન ધૂન કો કોઈ સુનતા હૈ સંત સુજાણ. નિરંજન ધૂન એને સાંભળે સંત સુજાણ હોય. ઉદ્ધવજી એમ સાથે રસ્યો રૂસણો. કેમ કરી રિહાણા કયો ને વાત જો. ઉદ્ધવજી એમ સાથે રસ્યો રૂસણો. કેમ કરી રિહાણા કયો ને વચન થકી બાંધા એમને વીઠલે. બાળપણામાં વેરી થઈ ગયો શ્યામ જો. એ રિહાઈથી સંભળાય નહીં. આપણે પલોઠીવાને બેહીએ ને તો કંઈક અવાજ ના આવે કારણ કે રિહાણો છે. છોકર રાજાણીને એમને છેતરા. ગુણવંતો ઈ ગાયું નો ગોવાળજો. છોકર રાજાણીને એમને છેતરા. ઈ ગુણવંતો છે ગાયું નો ગોવાળજો. ઉદ્ધવજી એમ સાથે રસ્યો રૂસણો. દોડો ઈ મનવાલો આમાં ખ્વાજા રૂઠ बैठा है. तुम भी मनाने आओ. आज तुम भी मनाने आओ. मैं भी मना रहा हूँ. आज तुम भी मनाने आओ. मैं भी मना रहा हूँ. ઉદ્ધવજી એમ સાથે રસ્યો રૂસણો. કેમ કરી રિહાણો કેને વાતજો.
તીરે ઘૂટી અમે નો જાણીએ મોહન વર્મા મનમાં મોટી ઘાત જો આટી ઘૂટી અમે નો જાણીએ મોહન વર્ને મનમાં મોટી ઘાત જો એનું રૂઠી જવાનું કારણ એક આપણે જેને મૂકી દઈએ આપણે મૂકી દઈએ કારણ કે અખંડી જાગી રહ્યો છે એમાં આપણું ધ્યાન નથી અને જો એમાં ધ્યાન પડી જાય તો દિન દિન સુન સુન નાદ ધ્વનિ को तारा रे है मन मस्तान आहा रे है मन मस्तान અવાજ કેવો આવે ઘંટ શંખ બાંસુરી વિના એવી બાજે મધુરી તાન ભીતરમાં બાજે મધુરી તાન ઘંટ વાગતો એવો અવાજ આવે ક્યાંક વાહડી વાગતી હોય એવો અવાજ આવે ક્યાંક ઢોલ વાગતો હોય એવો અવાજ આવે ઘંટ શંખ બાંસુરી વિના એવી બાજે મધુરી તાન ભીતરમાં બાજે મધુરી તાન ઘંટ શંખ બાંસુરી વિના એવી બાજે મધુરી તાન ભીતરમાં બાજે મધુરી તાન શંખ શરણાઈને પાવા વાગે કઈ ગર્જન મેઘ સમાન નિરંજન ધૂન કો સુનતા હે સંત સુદાન તન મન કી તારી ખુદા મટી જાય જો કર તું નિરંતર ધ્યાન તન મન કી તારી ખુદા મટી જાય જો કર તું નિરંતર ધ્યાન બ્રહ્માનંદ ભવ બંધન મટે ઈ પામે પદ નિર્વાણ પામે પદ નિર્વાણ ઉપર જાવે નીચે આવે બાગ બાગ પલટા અજ્ઞાની મન સમજત નહીં ને બિરથા જન્મ ગુમાવે નિરંજન માળા ઘટ में फिरे दिन रात આ માળા મન કી ભલી અરે રે ફરી રહી આપો આપો પણ એમાં હોઠ કંઠ કઈ હલે નહીં એ તમારા જપી જાય જંપા જાપો ઈ માળા ઉપર આવે નીચે જાવે આ માળા જો મન પકડી લે તો મન ભગત કરવાની જરૂર છે દીધા ગુરુએ કુપતએ વાજ્ઞાન લો જ્ઞાને રે બોતો ગગનમાં સાઈબો દીધા ગુરુએ કુપતએ વાજ્ઞાન જો
જ્ઞાને રે ગોચો ગગનમાં સાહેબો ધીરજ ધરતા લાગે એમાં ધ્યાન જો આ ધીરજ ધરતા લાગે એમાં ધ્યાન જો ધીરજ ધરતા લાગે એમાં ધ્યાન જો ધ્યાને રે ઓળખો ધૂની ધર સાહેબો ધૂની ધર એટલે ધૂનને ધારણ કરનારો સાઈ દાસ વાસા સુન મંડળની માયરો સાંધો શ્વાસા સ્વાંધો સાસા સુન મંડળની માયરો મારી સેજુમાં સૂતો સલુણો સાહેબો જાગો જોગેશ્વર જુગ જુગ ના આધાર જો મારી પ્રણવની પ્રીતુમાં પ્રગટો સાહેબો નિર્ભય થઈ ગયા નૂર જરતા નેણલા નિર્ભય થઈ જાય નૂર જરતા નેણલા ઈ નેણે રે નિહાળ્યો નિરાળો સાહેબો એ દીઠો મારા દિલ તણો દાતાર જો દીઠો મારા દીઠો દીઠો મારા દિલ તણો દાતાર જો દલ્લાને ભાઈઓ દિલાવર સાહેબો તકો હરખી કાયા હૈયાની મોજાર જો હરખી કાયા હૈયાની મોજાર જો હે તેરે રીજાવે મણિરામ સાહેબો હે તેરે રીજાવે મણિરામ સાહેબો આ સમજણ લઈને મીરાબાઈ હેલા આયલા મીરાબાઈ દ્વારકાને માર્ગ લો દ્વારકાને માર્ગ કાબાળું છે પણ હાલ મળી ગઈ શરીરની પ્રકૃતિ જુદી હોય પણ ઘટોઘટમાં ઓલો એક જ છે મીરાને નક્કી થઈ ગયું કે મેં એને ભઈજો ને કે હા આયલા મીરાબાઈ દ્વારકાને માર્ગ લો દ્વારકાને માર્ગ કાબાળું છે કાબાને કરી નાખું માળી જાય આ વીર જો તમે હમાને જેવો ગણો એવો થઈ જાય કાબા થઈ જાય માળી જાય આ વીર જો પેનીને લૂંટીને કાબો હું કરે વિજ્ઞાન હાથમાં આવી ગયું કાબા મારા કાકાને કુટુંબ જો ભત્રીજને લૂંટીને કાબો હું કરે કાબા મારા મામાને મોહાળ જો ભાણીને લૂંટીને કાબો હું કરે ખબર પડી ગઈ ઘટોઘટમાં એક જ હાલે છે એને જેવો જોઈને એવો થઈ જાય એ હું તમને ભગવાન માનું ને તમારે મારી પાસે ભગવાન થવું પડે તમને જેવા માનું એવા તમારે થવું પડે